नमस्कार विद्यार्थी मित्रों, आप सबनु हार्दिक स्वागत है अपने यूट्यूब चैनल साइंस टीवी गुजराती में। दोस्तों, आज आप धोरण दसमा थी गणित विषय की अंदर प्रकरण पांच समांतर श्रेणी है यानी चर्चा करीशू। दोस्तों, आ प्रकरण तमारी बोर्ड की परीक्षा माटे खूब ज इम्पोर्टंट है, एटले आने ध्यान थी समझजो। बराबर एक एक दाखलो जे पकड़ी पकड़ी ने बराबर प्रेक्टिस् करजो तो बोर्ड की परीक्षा में तमारे सारा सारा मार्क्स आवशे। तो चलो शुरू करिए प्रकरण पांच समांतर श्रेणी। हाँ दोस्तों, पहलो प्रश्न तमार मगज में थाय जो मगज होय तो के समांतर श्रेणी एटले शू। तो समांतर श्रेणी कोने कहेवाय? तो जुओ के तमे कोई माहिती होय, जेम आपणे आंकड़ाशास्त्र में बधी माहिती होती थी, माहिती आपणे कोष्टकना स्वरूप में लखता था। हवे कोई एवी माहिती होय के जेने आपणे श्रेणीना स्वरूप में लखीए, चेनना स्वरूप में लखीए, बराबर आंकड़ा स्वरूपे, तो एने श्रेणी कहेवाय। बराबर एटले पहली वस्तु तो तमारे श्रेणी समझवी पड़े कि श्रेणी कोने कहेवाय। तो श्रेणीनी अंदर आपणे कोई पण आंकड़ा लखीए छीए, एक सीरीज बनाईए छीए, चेन बनाईए, एने श्रेणी कहेवाय। जेम के तमे पहला धोरण में शीख्या हशो एकड़ी, एक बे त्रण चार पाँच छ सात आठ नौ, एकड़ी भणाव। तो एकड़ी है ये श्रेणी भाई। तमने एम कहम के चलो भाई बे की संख्या की श्रेणी बनाओ, तो तब बे की संख्या नहीं बनाओ, बगड़ बे चौगड़ चार छगड़ छ आठ आठ पशी दस, आने पर श्रेणी कहवा। बराबर तो जेम तमे संख्या एक सीरीज में चेन में गोठो एने श्रेणी कहवाय। बराबर एना ऊपर थी आवा समांतर श्रेणी कोने कहवाय? तो समांतर श्रेणी एने कहवाय के तमे जे श्रेणी बनायेली छे एमां जे भी संख्या लो एमां एक चोक्कस संख्या उमेरता जाओ अने बीजी संख्या मळती जाय एने समांतर श्रेणी कहवाय। ख्याल आयो? जेम के अहीं आ बने श्रेणी जो बताई है ये समांतर श्रेणी है कि भाई चलो आ पहली श्रेणी में आप बे की संख्या वाली श्रेणी लो, आप पहला लीए बे, बे में आप उमरी से बे के चार, चार में हजू बे उमरी है के हजू बे उमरी है के आठ पची दस पची बार। बराबर तो आम तब एक निश्चित संख्या उमरी उमरी कि ना उमरी के उमरी बे, घनी श्रेणी में उमरवामां आवे, घनी श्रेणी में बाद करवामां आवे। बराबर मेन आ वस्तु याद रखवानी, कोई निश्चित संख्या में उमरीए अथवा तो एमांथी बाद करिए तो समांतर श्रेणी बनशे। बराबर आज तमे निश्चित संख्या में उमरो छो, बराबर एनो सामान्य तफावत कहेवाय, याद राखजो सामान्य तफावत डी कहेवाय। डी एटले डिफरन्स, जे संख्या तमे आ बंने वच्चे तफावत में उमरी एनो सामान्य तफावत डी कहेवाय। तमारे शोधवो होय डी तो शुं करवानुं? कोई भी बे नजीकनी संख्या पकड़ो, मोटामांथी नानी बाद करी दो। चलो छ छ आठमांथी छ गया केटला वधशे? बे। तो तमे सामान्य तफावत कोई भी बे पद लो एमां बादबाकी करो एटले तमने मळी जाय। आ बधा जे ओकड़ा लख्या तमे आने पद कहेवाय। शुं कहेवाय? पद। बराबर आपणे जे समांतर श्रेणी भणीशुं એમાં આને કહેવાય પ્રથમ પદ। કયું કહેવાય? પ્રથમ પદને તમે એ તરીકે દર્શાવશો આખા પ્રકરણની અંદર। ખ્યાલ આવ્યો? યાદ રાખજો સામાન્ય તફાવત ડી કહેવાય, પ્રથમ પદ એ કહેવાય। ટૂંકમાં કહેવું હોય તો તમે કોઈ બી સમાંતર શ્રેણી બનાવો ને તો કેવી રીતે બનાવવાની? તો એનું પહેલું પદ એ લેવાનું, એ એટલે તમે જે સંખ્યા લીધી હોય એ, એમાં કેટલા ઉમેરવાના? સામાન્ય તફાવત ડી જેટલા। એટલે બીજું પદ કયું આવે? પહેલાની અંદર ડી ઉમેરી દો તો બીજું પદ આવે એ પ્લસ ડી। સમજ પડી? કોઈ બી સંખ્યા તમે શરૂઆત કરી, બેથી શરૂઆત કરી તો બે લીધા, બેમાં કેટલા ઉમેર્યા? ડી એટલે બે અને એ એટલે બે, ચાર, હજુ એમાં બીજા બે ઉમેરો તો એ પ્લસ ટુ ડી આવશે। સમજ પડી? શ્રેણી બનતી હશે આ રીતે, એ એ પ્લસ એક ડી, એ પ્લસ બે ડી, હવે એ પ્લસ ત્રણ ડી, એ પ્લસ ચાર ડી, એ પ્લસ પાંચ ડી,
आनु सामान्य सूत्र थे सामान श्रेणी बराबर। हजू आम ख्याल ना हो तो सीम्पल वस्तु आ श्रेणी साथ कम्पेरिजन कर दो तब कि आम डी हाँ तब बे लीधो डी के लीधो बे अने ए छ ए बे छ तो पहलू पद क्यों आवशे बे बे तो छज वत्ता बे केटला थशे चार बे वत्ता बे दूना चार चार ने बे आयु ए एटले बे बे तरी छ छ ने बे आयु आ रीते आ समांतर श्रेणीनी अंदर आपणे बे बे उमेरता जाइए छे। हवे समांतर श्रेणीना बे प्रकारो एनी वात करीए जो समांतर श्रेणी छे एना बे प्रकार हशे एक तो शांत समांतर श्रेणी अने बीजी छे अनंत समांतर श्रेणी याद रखो बराबर। आनी आम तो अपना दाखला गणवानी अंदर बहुत जरूर नहीं पड़े पर थोड़ा अपने खबर होवी जो जो शांत समांतर श्रेणी कोने कहेवाय तो जे समांतर श्रेणी में अमुक निश्चित पदों ज आएला होय आपणे एक समांतर श्रेणी लखीए जेम के तमे लख्यु एक बे त्रण चार पांच छ सात आठ नौ दस चलो हवे आगळ कोई पद लखेला नहीं तो आ समांतर श्रेणी स्टॉप थई गई एक थी शुरू कर दसे स्टॉप थई गई तो आने कहवाय शांत समांतर श्रेणी आगळ पदों नहीं आने खबर चाहिए पड़ो तो जुओ तो आवी समांतर श्रेणी में छेल्लू पद एटले अंतिम पद आपेलू हशे अंतिम पद होय ए शांत श्रेणी कहेवाय जेमां अंतिम पद ना आलेलू होय आवी समांतर श्रेणी जुओ एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अग्यार बार तेर तो आ कई कहेवाशे अनंत अंतिम पद आलेलू नथी तो आने अनंत समांतर श्रेणी कहेवाय एमां छेल्लू पद आलेलू होय नहीं एमां असंख्य पदों होय अने आमां छेल्लू पद आपेलू होय अने पदोनी संख्या नक्की होय निश्चित ज होय समझ पड़ी जी ओके ख्याल आई गयो तो हवे आपणे शुरुआत करिए स्वाध्याय 5.1 नी। हवे तमारी समक्ष शुरू करिए छे आपणे स्वाध्याय 5.1 एनो पहेलो प्रश्न रकम बराबर वाँचवानी समझवानी तमे जे हजू सुधी भण्या आपणे 5 मिनिट जे भाषण आल्यू बकवास करी एना उपरथी तमारो जवाब आपवानो छे। जुओ नीचे आपेल स्थितिमांथी कई स्थितिमां संख्यानी यादी समांतर श्रेणी बने अने केम तो तमने एक कंडीशन आपेली छे एक परिस्थिति आपेली छे आमो समांतर श्रेणी बनशे के नहीं बन तमारो जवाब आपवानो हा के ना तो जोई लो पहली कंडीशन आपणे वात करीए कि जे समांतर श्रेणी बनती होय एमां सामान्य तफावत डी बधे सरखो आवो जोईए आपणे श्रेणी बनाई हमणां बे चार छ आठ दस बार बधामां सामान्य तफावत केटलो हतो बे बेमां बे उमेरीए तो चार चारमां बे उमेरीए तो छ छमां बे उमेरीए तो आठ ए सामान्य तफावत डी फिक्स ज होय तो ज समांतर श्रेणी कहेवाय नकर कहेवाय नहीं ओके। चलो आ पहला दाखलानी अंदर जोईए नीचे आपेली स्थितिमांथी कई स्थितिमां संख्यानी यादी समांतर श्रेणी बने अने केम एमां पहेलो प्रश्न छे टेक्सीनुं भाड़ुं प्रथम किलोमीटर माटे 15 रुपया अने पछीना वधारानां प्रत्येक किलोमीटर माटे 8 रुपया छे तो शुं अहींया समांतर श्रेणी बनशे के नहीं बने जोई लो तमारी पासे बे ज ऑप्शन छे कां तो हा अथवा तो ना शुं ऑप्शन जवाबमां आवशे समझी लो समांतर श्रेणी बनशे के नहीं। एक टैक्सी नू भाड़ू से पहला किलोमीटर माटे 15 रुपया तो आपणे समांतर श्रेणी नू पहलू पद लखीए 15 रुपया बराबर। टैक्सी आपणे अहीं तो टैक्सी चालती नहीं पण अमदावाद मुंबई जेवा मोटा शहरों में चालती होय एनू एक किलोमीटर पहला किलोमीटर नू भाड़ू केटलू छे 15 रुपया हवे शुं कहे छे हवे पछी जेटली टैक्सी वधारे चालशे एनू प्रत्येक किलोमीटरे केटला रुपया भाड़ू आलवानू 8 रुपया तो पहला किलोमीटर है 15 रुपया और बीजू किलोमीटर हेड्यू तो केटला उमेरवा पड़े अंदर 8 तो केटला किलोमीटर थशे बोलो केटला रुपया थशे 15 अने 8 23 रुपया एटले जो बीजू किलोमीटर हेडशे तो तमारे केटला रुपया आलवाना 23
હજુ ત્રીજું કિલોમીટર હેડ છે તો તો કેટલા આપવાના? 31. ચોથું કિલોમીટર હજુ હેડારી તો 39. તો બોલો આ સમાંતર શ્રેણી બની કે ના બની? બની બની. પહેલાં કિલોમીટરે 15 શરૂઆત થઈ એમાં 8 આપણે ઉમેરતા ગયા તો સામાન્ય તફાવત કેટલો આવ્યો? સામાન્ય તફાવત નક્કી ડી કેટલો છે? 8. 15 ઉમેરો તો 23. 23 ઉમેરો તો 31. 31 ઉમેરો 39. એટલે સામાન્ય તફાવત ડી 8 છે. તો આ સમાંતર શ્રેણી છે હા કે ના? હા કે ભાઈ આ સમાંતર શ્રેણી છે. કારણ કારણ કે અહીંયા આ શ્રેણી બને છે એમાં સામાન્ય તફાવત 8 છે. દાખલો પૂરો આવડી જુઓ. તમારે લખવાનું કે આ રીતે તેનો જવાબ કે ભાઈ સમાંતર શ્રેણી છે. હા સમાંતર શ્રેણી છે. કેમ છે? કારણ કે આ સમાંતર શ્રેણી કઈ? 15, 23, 31, 39 માં સામાન્ય તફાવત ડી બરાબર 8 છે અને સામાન્ય તફાવત સરખો મળતો હોય તો આને સમાંતર શ્રેણી કહેવાય. ઓકે તો ચાલો હવે પ્રશ્ન નંબર 1 બીજો દાખલો જોઈએ. નળાકારમાં રહેલ હવાનું પ્રમાણ હવા કાઢવાના પંપ દ્વારા દર વખતે નળાકારની બાકી રહેલ હવાનો 1/4 ભાગ બહાર કાઢે છે. આની સમાંતર શ્રેણી બને કે ના બને? ચાલો આપણે સમજીએ. તો દોસ્તો અહીંયા એક નળાકાર છે. સમજો તમે કે આ એક નળાકાર છે, એની અંદર હવા ભરેલી છે. આને શું ભરેલું છે? હવા. ધારો કે અહીંયા આપણે દાખલો ગણવાનો નથી, અહીંયા તો ખાલી સમાંતર શ્રેણી બનશે કે નહીં એ જણાવવાનું છે અને એનું કારણ આપણે આપવાનું છે કે આ કારણે બનશે કે નહીં બને. બરાબર. તો માની લો કે આ નળાકાર છે, નળાકારની અંદર હવા છે અને એ વખતે જ્યારે હવા છે ત્યારે એનું દબાણ 1000 PSI જેટલું છે. હવે આને આપણે પંપ સાથે જોઈન્ટ કરી દઈએ છીએ. આ પંપ છે એ એની અંદરથી હવા ખેંચી લે છે અને આ પંપ કેવો છે કે જે હવા છે એનો 1/4 ભાગની હવા એમાંથી બહાર કાઢી દે છે. તો જે હવા બચી એની સમાંતર શ્રેણી આપણે બનાવવાની છે. એટલે સમાંતર શ્રેણી બનશે કે નહીં આપણે જોઈએ. તો પહેલાં જોઈ લો, પહેલાં કેટલી અંદર હવા છે? 1000. તો આપણે લખી દઈએ છીએ 1000. હવે 1000 1/4 ભાગ હવા બહાર નીકળી જાય છે એટલે કેટલી હવા બહાર નીકળી જાય છે જુઓ. તો કે ભાઈ 1000 ચોથા ભાગની હવા એટલે 1000 તમે 4 વડે ડિવાઈડ કરો તો કેટલો જવાબ આવશે? 250 PSI. બરાબર. તો હવે 1000 PSI જેટલી હવા હતી એનો ચોથો ભાગ હવા બહાર નીકળી ગઈ. બરાબર. એટલે 250 બહાર નીકળી ગઈ તો વધ્યા કેટલા? 750 વધ્યા. તો હવે અંદર કેટલી હવા બાકી હશે? 750 PSI જેટલી હવા બાકી હશે. ચલો હજુ એ ફરતી એક રાઉન્ડ આપણે મારીએ છીએ અને ફરતી હવા કાઢીએ છીએ. ફરતી 1/4 ભાગની હવા બહાર નીકળી જાય પણ હવે કોનો 1/4 ભાગ? હવે કોનો 1/4 ભાગ? 750. તો આપણે કહીએ કે ભાઈ 750 છે એનો ચોથો ભાગ કરો તમે તો 4 × 4 = 7 જશે તો કેટલા આવશે? 3. 5 ઉતાર્યા નીચે, 4 ઘડિયો 35 સુધી બોલો બોલો શું આવશે? 4 × 4 = 12, 4 × 3 = 12, 4 × 4 = 16, 4 × 5 = 20, 4 × 6 = 24, 4 × 6 = 28, 4 × 8 = 32, 8 × 4 = 32. તો શું લેવાનું? 4 × 8 = 32. 35 માંથી 32 જશે તો શું વધશે?
ત્રણ, જીરો ઉતાર્યો નીચે, ચારનો ઘડ્યો ત્રીસ સુધી. બોલો, ચોકો ચોકો સોળ, ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સિત્તું અઠ્યાવીસ. ત્રીસમાંથી અઠ્યાવીસ હશે તો બે ભાગ ચાલશે ને, શું લગાવીશો? ઝીરો અને અહીંયા પોઈન્ટ. ચાર પંચા વીસ, વીસમાંથી વીસ ગયા તો ઝીરો. કેટલો જવાબ આવ્યો? 187.5. બરાબર. હજુ તમે આની અંદર આગળ સમાંતર શ્રેણી કરતા જાઓ, હજુ તમે આની અંદર આગળ સમાંતર શ્રેણી બનાવી શકો છો. કે ભાઈ હવે 187.5 છે, આનો ચોથો ભાગ કરો, એને ચાર વડે ડિવાઈડ કરો, તમને બીજી કોઈ સંખ્યા મળશે. એમ કરતાં કરતાં આગળ સંખ્યાઓ લખતા જાઓ. ચલો, શ્રેણી તો બનાવી કાઢી, પણ શું એ ખરેખર સમાંતર શ્રેણી છે? ચલો ચેક કરો. જો સામાન્ય તફાવત સરખો સરખો નીકળે તો સમાંતર શ્રેણી છે, અને ના નીકળે તો નહીં. શું લાગે તમને, આ બંને વચ્ચેનો સામાન્ય તફાવત અને આ બંને વચ્ચેનો સામાન્ય તફાવત સરખો છે? 1000માંથી 750 બાદ કરશો તો સામાન્ય તફાવત ડી કેટલો આવશે? ડી બરાબર A1 અને A2 ગણીએ તો A1 - A2, અથવા આપણે શું લઈએ છીએ, A2 - A1, એટલે 750માંથી 1000 બાદ કરો, કેટલા આવશે? -250. બરાબર, તફાવત માઇનસમાં પણ હોઈ શકે. ચલો, હવે એ રીતે અહીંયા ડી લો. જો આ રીતે કરવાનું, કોઈ પણ બે પદોની બાદ બાકી હોય, બરાબર, અહીંયા A1, A2, A3 આપણે શું કર્યું, A2 - A1 કર્યું, અહીં A3 - A2 કરવાનું. A3 - A2, A3 કેટલું? 187.5 -750, કેટલો જવાબ આવશે? -562.5. હવે આની અંદર તમે જુઓ, આની અંદર તફાવત -250 મળે છે, અહીંયા -562 મળે છે, તો સામાન્ય તફાવત સરખો નથી. તો અહીંયા આપણે એમ કહી શકીએ કે આ પણ જે શ્રેણી બને છે એ સમાંતર શ્રેણી નથી. તો આપણે લખી દઈએ અહીંયા કે ભાઈ આ સમાંતર શ્રેણી બનતી નથી. કેમ નથી બનતી? કારણ કે સામાન્ય તફાવત ડી સમાન મળતો નથી. ઓકે, ખ્યાલ આવી ગયો? મત પડી લખી દો. પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ પ્રથમ મીટરના 150 રૂપિયા અને પછીના પ્રત્યેક મીટર દીઠ 50 રૂપિયા વધતો જાય છે. તો ચલો, અહીંયા સમાંતર શ્રેણી બનશે કે નહીં? જુઓ, અહીંયા ખાડો ખોદવામાં આવે છે, કૂવો ખોદવામાં આવે છે, કૂવો ખોદવામાં આવે છે. પહેલો 1 મીટર ખાડો ખોદ્યો, એના કેટલા રૂપિયા? 150 રૂપિયા. અને હવે એના પછી મીટર દીઠ કેટલા વધતા જાય છે? 50. પણ શું ક્રમિક વધતા જાય છે? 50, પછી જે વધે એનાથી 50. એટલે કોઈ આગળવાળી સંખ્યા સાથે કમ્પેરિઝન નહીં, અહીં ફિક્સ સંખ્યા છે. કેટલા વધતા જાય છે? ફિક્સ 50. તો પહેલા મીટરના 150, બીજા મીટરના 200, ત્રીજા મીટરના 250, ચોથા મીટરના 300. તો ક્રમિક એક ફિક્સ સંખ્યામાં વધારો થાય છે, બરાબર. તો એ સામાન્ય તફાવત કેટલો આવશે? સામાન્ય તફાવત ડી કેટલો છે? 50. તો આ સમાંતર શ્રેણી છે? હા, સમાંતર શ્રેણી છે. આ બંને વચ્ચેનો તફાવત 50, આ બંનેનો તફાવત 50, આ બંનેનો તફાવત 50. એક બીજી વસ્તુ કે જો તમારે આને વ્યવસ્થિત લખવું હોય તો કેવી રીતે લખાય, કે પહેલું પદ છે એને તમે એ કહો અથવા A1 કહો, અને A2 કહો, અને A3 કહો, A4 કહો, તો બાદબાકી છે બધાની સરખી સરખી આવશે. આ બેની બાદબાકી કરો કે ચલો ભાઈ A4 - A3 કેટલો જવાબ આવશે? 50. A3 - A2 કેટલો આવશે? 50. A2 - A અથવા A1 કેટલો જવાબ આવશે? 50. આ રીતે પણ સામાન્ય તફાવત તમે લખી શકો છો. બે બે પદ લેવાના ને એની બાદબાકી કરી દેવાની, બરાબર. તો એ પણ સામાન્ય તફાવત 50 આવે છે. તો આ સમાંતર શ્રેણી છે, ખ્યાલ આવી ગયો? હવે પ્રશ્ન નંબર 1નો ચોથો દાખલો જુઓ.
8% वार्षिक चक्रवृद्धि दर थी शुरुआतनी रकम 10,000 मुकेल हो तो दर वर्षे खाता में जमा थती रकम तो अहीं समांतर श्रेणी बनशे के नहीं। पहेलथी तमने जवाब कीधो के ना समांतर श्रेणी बनशे नहीं। केम नहीं बने? तो जुओ के भाई पहला वर्षे जे रकम मुकेली छे ए 10,000 छे। रेडी? हवे 10,000 नी अंदर एना 8% व्याज उमेरो। 8% केटलू थशे व्याज? तमे जुओ के भाई 10,000 छे એ તમારે કેટલા ટકા લેવાનું? પૂરેપૂરી રકમ 100%। તો 8% એના કેટલા રૂપિયા થાય? 10,000 × 8 એટલે 80,000/100 ઉડી ગયું, કેટલું વધ્યું? 800 રૂપિયા। 800 રૂપિયા વ્યાજ થશે તો પહેલાં 10,000 તો હતા જ, ઉપરથી તમારે કેટલા ઉમેરવા પડશે? 800 એટલે 10,000 × 800 રૂપિયા થશે। ઓકે, ચલો હજુ આના 8% કરો, આના કરવાના, આના નહીં, આના 8% તો હવે આને 100% લેવું પડે। 10,800 × 100 તો 8% કેટલા થશે? તો 10,800 ને તમારે 8 વડે ગુણવાના, પછી 100 વડે ડિવાઈડ કરવાના। 0 0 ઉડાવી દઈએ, 108 ના 8 વડે ગુણો, કેટલા થશે? 8 8 64 64 + 6 8 0 ગુણો 0 0 6 ઉમેરો તો 6 8 1 8 864 રૂપિયા। તો 10,800 રૂપિયા તો હતા પ્લસ 864 બીજા એક્સ્ટ્રા, તો કેટલા થશે? 6 8 2 16 6 11,664 રૂપિયા। બરાબર, આ રીતે સમાંતર શ્રેણી બનશે। તો હવે તમે મને કહો કે શું આમાં સામાન્ય તફાવત સરખો છે? છે, આ બંને વચ્ચે તફાવત કેટલો છે? 800। આ બંને વચ્ચે કેટલો છે? 864 છે। કેટલો? તો સામાન્ય તફાવત ડી સરખો આવ્યો ના, એટલા માટે આ સમાંતર શ્રેણી નથી। ચક્રવૃદ્ધિ વ્યાજ મેં તમને જે રીતે ગણીને કીધું એક એક વર્ષનું, એ રીતે પણ ગણી શકાય? નહીં તો તમે ધોરણ 8માં શીખ્યા હશો ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર, યાદ છે તમને? પી પ્લસ 1/R/100 × n અથવા તો ટાઈમ માટે T ઘાત, આ સૂત્ર વડે પણ તમે ચક્રવૃદ્ધિ વ્યાજ ગણી શકો છો। પણ અહીંયા તમે જોશો કે જેટલા વર્ષે વર્ષે વ્યાજ સાથે મુદ્દલ મળે છે એની સંખ્યામાં ક્રમિક વધારો થતો, એટલે ક્રમિક વધારો થાય છે પણ એક ફિક્સ સંખ્યામાં વધારો થતો નથી, એટલે આ સમાંતર શ્રેણી નથી। લખી દો,